Swami
વિક્રમ સંવત 2082 મહાસુદ સાતમ રવિવાર। આજે શ્રી સ્વામિનારાયણ મંદિર બુરહાનપુર મધ્ય પ્રદેશ શ્રી હરિકૃષ્ણ મહારાજ વિક્રમ સંવત 1927 દેવોનો પાટોત્સવ। શ્રી હરિએ લોયામાં શાકોત્સવ કરેલો અને શ્રી કુવા મધ્ય પ્રદેશ મંદિરનો પણ આજે પાટોત્સવ અને મેલબોર્ન ઓસ્ટ્રેલિયામાં પણ આજે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ। આજે રવિવાર હોવાથી રાબેતા મુજબ આપણે સંધ્યા સભા પણ રાખેલ છે, તો દરેક હરિભક્તોએ ખાસ એ સંધ્યા સભાનો પણ લાભ લેવો। સ્વામિનારાયણ વચનામૃત વડતાલ પ્રકરણનો વિષય શું આવ્યું હતું ગઈકાલે ટોકમાં? મહારાજને પૂછ્યું કે સમાધિ વગેરેના પીછે દૂર કરવાનો શોખ છે, તો ત્યારે સુખમુનિએ કહ્યું કે નિર્વિકલ્પ સમાધિ થાય ના થાય ત્યારે ભગવાને મહારાજજી, સૌદી ઋષિ, બ્રહ્માજી, પરાશર ઋષિ વગેરે બધાનું દૃષ્ટાંત આપ્યું। એ બધા નિર્વિકલ્પ સમાધિવાળા હતા, જ્યારે ઇન્દ્રિયો અનુરૂપ પ્રમાણે વળતી તો એમને પણ ભૂલ પડી, ભોગે એમને પણ કામો વિકલ્પો લીધા હતા। માટે પ્રતિબંધ થાય તો જે થાય એ વાત કરી તો ભગવાન જ્યાં સુધી હરિની ભક્તિને રહે એના આંતરદ્રષ્ટિ જો ન થાય ત્યાં સુધી એ કામાથી પૂછો પડતા નથી અને બાહ્ય દ્રષ્ટિથી કરે તો એ કામાથી મળ્યા વગર નથી। ગઈકાલે આપણે જોયું મહારાજ કે જેમ જ્ઞાની છે નિર્વિકલ્પ સમાધિને વિશે જાય ત્યારે નિર્વિકાર રહે છે અને અજ્ઞાની ક્યારે નિર્વિકાર રહે છે? સુષુપ્તિને વિશે નિર્વિકાર રહે છે। પણ જ્યારે ઇન્દ્રિયોની વૃત્તિ અનુલોમ થાય છે ત્યારે જ્ઞાની અને અજ્ઞાની એ બે કામાદિકે કરીને વિક્ષેપને પામે છે। એવા કાંઈ જ્ઞાની અજ્ઞાનીનો વિશેષ જણાતો નથી કે મહારાજ કે હવે બીજા પરમહંસ ઉત્તર કરો। નિર્વિકલ્પ સમાધિ કોને કહેવાય? ગઈકાલે લીધો હોય આ તો હવે ચિત્તને ભગવાનની મૂર્તિમાં રચનામૃત પ્રમાણે આપણે વાત કરી હતી ગઈકાલે યાદ નથી। બરાબર છે। ઉત્તર શું? તો દ્રષ્ટાંત છે। નિર્વિકલ્પ નિશ્ચય છે, નિર્વિકલ્પ સમાધિ છે। મહારાજે શું કીધું? નિર્વિકલ્પ નિશ્ચય છે, નિર્વિકલ્પ સમાધિ છે।
રૂપિયા લેવાના હોય તો એ કેટલા દિવસ કાલે ભૂલાઈ જાય? કેટલા દિવસ યાદ રહે? લાખ રૂપિયા લેવાના હોય તો યાદ રહે કે ભૂલી જવાય? આપણું કલ્યાણ તો એમાં છે ને. શેમાં છે આપણું કલ્યાણ? પૈસામાં. હા, એટલે એ યાદ રહે છે. આ શું કામ ભૂલાઈ જાય છે? આમાં કઈ આપણું કલ્યાણ છે ને એટલે ભૂલાઈ જાય છે. યાદ ના રાખવાનું છે, એની બદલે યાદ બીજું રાખીએ છીએ. સંસ્કૃતિમાં વારે વારે શું કામ આવવાનું થાય છે? વારે જન્મ લેવા પડે તે શું કામ? કે જે યાદ રાખવાનું છે યાદ નથી રાખતા, અને જે નથી યાદ રાખવાનું એ યાદ રાખીએ છીએ. જગતનું કેટલું યાદ છે બધું? દેહ યાદ છે, દેહના સંબંધી યાદ છે. ભૂલાય છે? દેહના સંબંધીનો જન્મદિવસ હોય તો સામેથી ફોન કરીને પૂછે કે ભાઈ કેમ છે, હેપી બર્થડે છે ને? હા, તો એ કેવું યાદ રહે છે? જન્મને 50 વર્ષ 60 વર્ષ થયા હોય તો એના જન્મ તારીખને કેવું યાદ હોય આપણે કડકડાટ. જીવના કલ્યાણ માટે જે છે એ યાદ રહેતું નથી. આ જીવના કલ્યાણ માટે છે. કઈ તો હવે કરવું હોય તો યાદ રાખવાનું ને. એટલે નિર્વિકલ્પ નિશ્ચય છે, નિર્વિકલ્પ સમાધિ છે. એટલે પછી ગોપાળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એ સર્વે મળીને જેવો ભાષ્યો તેવો ઉત્તર કર્યો, પણ શ્રીજી મહારાજના પ્રશ્નનો કોઈથી સમાધાન થયું નહીં. કે પછી મહારાજાનો પ્રત્યુત્તર આપે છે કે જેમ જનક વિદેહી હતા તે પ્રવૃત્તિ માર્ગમાં હતા તો પણ નિર્વિકાર હતા. જનક વિદેહી હતા એ પ્રવૃત્તિ માર્ગમાં હતા તો પણ નિર્વિકાર હતા. અને આપણે નિવૃત્તિને વિશે બેસી જઈએ, નિવૃત્તિ પકડીને તોય વિકારી રહીએ. કેમ કે મનના સંકલ્પ તો ચાલુ હોય ને. હાથમાં માળા હોય પણ મનભાઈ ક્યાં હોય? મનજીભાઈ ક્યાં દોડતા હોય? માળા તો એમ જ ફરતી હોય, ખાલી પેલા પારા ફરતા હોય ફરતી હોય, પણ મનજીભાઈ તો વ્યવહાર કરવા જ ગયા હોય જગતમાં. કેટલી જગ્યાએ ફરી આવે. જ્યાં સુધી ચિત્તની એકાગ્રતા નહીં થાય ત્યાં સુધી બધું નકામું છે. ચિત્તની વૃત્તિ મૂર્તિની અંદર પ્રવેશ નહીં કરે ત્યાં સુધી બધું નકામું છે. દંડવત કરીએ, પ્રદક્ષિણા કરીએ, માળા કરીએ, કથા શ્રવણ કરીએ, પણ જો મનજીભાઈને અંદર નહીં રાખીએ તો બધું નકામું છે. ત્યાં સુધી કાંઈ આવવાનું નથી. એકાગ્ર ચિત્તે ખાલી 3 દિવસ સતત જો માળા ફેરવો તો બ્રહ્મરૂપ થઈ જવાય. મનને જવા નહીં દેવાનું ક્યાંય વિષયમાં, કોઈ વિષયમાં. ખાલી 3 દિવસ. સિદ્ધાનંદ સ્વામીએ 3 દિવસમાં મૂર્તિ સિદ્ધ કરી હતી. કેટલા દિવસ? હા, મહારાજે એને કીધું કે 3 દિવસ સતત જો તમે અમારી મૂર્તિનું ધ્યાન કરશો તો સિદ્ધ થઈ જશે. ચતુર્માસમાં બધા નિયમ લેતા હતા ત્યારે સિદ્ધાનંદ સ્વામી મહારાજ મને કઠણમાં કઠણ વર્તવાના ધરાવે, એટલે નિયમ આપો કઠણમાં કઠણ. એટલે મહારાજ કે કઠણમાં કઠણ તો અમારા સ્વરૂપમાં બુદ્ધિ રાખવી એ છે, બાકી કંઈ છે નહીં. મહારાજ કે 3 દિવસ સતત 72 કલાક તમે અમારી મૂર્તિમાં વૃત્તિ રાખશો તો મૂર્તિ સિદ્ધ થઈ જશે. સિદ્ધાનંદ સ્વામી બેસી ગયા, ખાવું પીવું સૂવું બધું ભૂલી ગયા. 3 દિવસ કશું જ કોઈ ક્રિયા નહીં દે નહીં. ખાવું પીવું સૂવું કશું જ નહીં. અખંડ મહારાજની મૂર્તિમાં વૃત્તિ રાખી તો 72 કલાકમાં મૂર્તિ સિદ્ધ થઈ ગઈ. અને આપણે 72 વર્ષ થાય તોય સિદ્ધ નહીં થતી. એમ મંજીભાઈ નથી એટલે હા, આટલા વર્ષોથી કથા શ્રવણ કરીએ, બધું કરીએ, પણ મંજીભાઈને રાખતા નથી. ખાલી દેહને અહીંયા બેસાડી દઈએ મંદિરની અંદર, ને મંજીભાઈને વિહાર કરવા મોકલી દઈએ બહાર. પછી ક્યાંથી સિદ્ધ થાય? એમ ના થાય. એટલે અહીંયા મહારાજે જનક રાજાનું દ્રષ્ટાંત આપ્યું, ગૃહસ્થનું દ્રષ્ટાંત આપ્યું, સાધુનું નહીં. દ્રષ્ટાંત કોનું આપ્યું? ગૃહસ્થનું આપ્યું. ગૃહસ્થને કેવી રીતે રહેવાનું કીધું? જનક રાજાની જેમ રહેવાનું કીધું. શિક્ષાપત્રીમાં કીધું ને, સાધુને જળ ભરતની જેમ વર્તવું અને ગૃહસ્થને જનક રાજાની જેમ વર્તવું. એટલે જનક વિદેહી હતા, એ પ્રવૃત્તિ માર્ગમાં હતા તો પણ નિર્વિકાર હતા. જ્યારે જનકની સભામાં સુલભા નામે સંન્યાસીની આવી
ત્યારે જનક રાજા સુરભા પ્રત્યે બોલ્યા, જે તું મારા ચિત્તને મોહ પમાડવાનું કરે છે, પણ મારા ગુરુ જે પંચશીક ઋષિ તેની કૃપા થકી હું સાંખ્ય અને યોગ એ બે મતને અનુસર્યો છું. સુરભા હતી એ પરમ વિદુષી હતી. પુરુષ હોય એ બહુ શાસ્ત્ર ભણે તો એને શું કહેવાય? વિદ્વાન કહેવાય. અને સ્ત્રી હોય એને વિદુષી કહેવાય. સુરભા બ્રહ્મ જ્ઞાનીની અને પરમ વિદુષી હતી. પરમ જ્ઞાની સ્ત્રી હતી. પ્રધાન નામના રાજર્ષિ કુળમાં એનો જન્મ થયેલો. જ્ઞાતિ એક ક્ષત્રિય અને કન્યા દર્શન શાસ્ત્રના નિષ્ણાત હતા અને અધ્યાત્મ માર્ગનો એ પ્રચાર કરતા. એ સુરભાઈએ સાંભળેલું કે મિથિલા નરેશ જનક એ સાંખ્ય યોગને જાણે છે તથા સુખ દુઃખ માન અપમાન તથા સંસારની વિઠમણાને ક્યારેય ગણકારતા નથી અને આત્મભાવે વર્તે છે. એ સુરભાઈએ શું કર્યું? સંન્યાસીનો વેશ ધારણ કર્યો અને સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી અને રાજા પાસે ગઈ. એટલે સુરભા તો પોતે બ્રહ્મ જ્ઞાની હતા એટલે રાજાના મનમાં પ્રવેશ કરી અને જાણ્યા કે જનક જગતના વ્યવહારથી નિષ્પૃહ છે, જ્ઞાની છે, સાંખ્ય યોગી છે. એટલે જનક રાજાની પરીક્ષા લેવા માટે થઈ અને આવો વેશ ધારણ કર્યો. એટલે જનક રાજાએ શું કીધું કે તું મારા ચિત્તને મોહ પમાડવાનું કરે છે, પણ મારા ગુરુ જે પંચશીક ઋષિ તેની કૃપા થકી, જો આત્મજ્ઞાનનું જરાય માન નથી છે, કોની કૃપા છે? મારા ગુરુની કૃપા થકી. આપણે હોઈએ તો હું જ કંઈક છું, મેં જ સંપાદન કર્યું છે, મેં જ બધું મારા બાહુબળે કરીને આ સંપાદન કર્યું છે. પણ જનક રાજા આટલા મોટા રાજા હોવા છતાં પણ શું નિર્માની થઈને કહે છે કે મારા ગુરુ પંચશીક ઋષિ કપિલા નામની બ્રાહ્મણ સ્ત્રીએ તેમને ઉછેરીને મોટા કરેલા. એટલે એમનું એક નામ કપિલેય પણ કહેવાય છે. ઋષિ છે સંન્યાસ ધર્મમાં જ્ઞાતા હતા, તત્વજ્ઞાની હતા, સાંખ્ય શાસ્ત્રના વિદ્વાન હતા. પંચશીક ઋષિ સાંખ્ય શાસ્ત્રના આચાર્ય કપિલ મુનિ કે તેઓ સાક્ષાત પ્રજાપતિ કપિલ મુનિ જ કહેવાતા. કે સાંખ્ય શાસ્ત્રનું ખૂબ જ્ઞાન હતું એટલે લોકો એને બીજા કપિલ મુનિ જ કહેતા. સર્વ સિદ્ધાંતોનું જ્ઞાન હતું, એમના મનમાં કોઈ સંદેહ ન હતો. ઋષિઓમાં અદ્વિતીય હતા અને આસુરી મુનિના તેઓ પ્રથમ શિષ્ય હતા. 1000 વર્ષ સુધી માનસ યજ્ઞનું અનુષ્ઠાન કરેલું એમણે. કેટલા વર્ષ? 1000 વર્ષ સુધી માનસ યજ્ઞનું અનુષ્ઠાન કરેલું. સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા કરતા કરતા મિથિલાપુરીમાં આવ્યા અને જનક રાજાને એમણે સાંખ્ય મત અનુસાર મોક્ષ ધર્મનો ઉપદેશ આપ્યો. એ જનક રાજાના પ્રશ્નોના ઉત્તર આપી જનકને નિશ્ચિત સિદ્ધાંત ઉપર પહોંચાડ્યા. એટલે જનક રાજા છે એ પંચશીક ઋષિને પોતાના ગુરુ માનતા. એટલે જનક રાજા કહેતા કે મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતે કિંચન. મિથિલા નગરી બળે છે પણ મારું કાંઈ બળતું નથી. જેણે સાંખ્ય શાસ્ત્ર જીવનમાં ઉતાર્યું હોય જીવનમાં અને એ પ્રમાણે ચાલતા હોય એને સંસારમાં કાંઈ સ્પૃહા રહે નહીં કોઈ જગ્યાએ. સાંખ્ય શાસ્ત્ર શું? જગતને ખોટું કરવું એ સાંખ્ય શાસ્ત્ર, જગતને નાશવંત જોવું એ સાંખ્ય શાસ્ત્ર, કે આખું જગતને અંતરમાંથી બાળી દેવું એ સાંખ્ય શાસ્ત્ર. આખું જગત બળી જાય પછી સ્પૃહા રહે કોઈ જગ્યાએ? એમ જનક રાજાએ સાંખ્ય શાસ્ત્ર છે પોતાના જીવનમાં સાર ધાર ઉતારે.
પંચશીખ ઋષિની કૃપા થકી સાંખ્ય અને યોગ એ બે મતને અનુસર્યો છે. માટે મારા અડધા શરીરને ચંદન ચર્ચે કે અડધું શરીર છે તલવારે કરીને કાપે, એ બે મારે સમ વર્તે છે. અને આ મારી મિથિલા પૂરી મળી જાય તો પણ મારું કાંઈ મળતું નથી, કે હું પ્રવૃત્તિમાં રહ્યો થતો અસંગી અને નિર્વિકાર છું. એવી રીતે રાજા જનકે સુરભા પ્રત્યે કહ્યું. અને સુખદેવજીના પણ રાજા જનકજી ગુરુ કહેવાય. વિચાર કરો, સુખદેવજી તો ત્યાગી છે, ત્યાગીના ગુરુ એક ગ્રહસ્થ. વિચાર કરો કેટલી ઉચ્ચ સ્થિતિ હશે જનક રાજાની, કે સુખદેવજી જેવા ત્યાગી. સુખદેવજીનો જન્મ કેવી રીતે થયો તો ખબર છે ને? વ્યાસજીના પુત્ર સુખદેવજી. શું કીધું સુખદેવજી માતાના ગર્ભમાં હતા ત્યારે? કે સરસવનો દાણો ગાયના શિંગડા ઉપર જેટલી વાર રહે એટલી વાર તમે માયા ખેંચો તો હું જન્મ ધારણ કરું. પછી ક્ષણ માટે માયાને ખેંચી ભગવાને સુખદેવજીનો જન્મ થયો. એટલે શરીર સાથે બીજા 9 લાખ બાળકોનો જન્મ થઈ ગયો. કે 9 લાખ બધા 9 લાખ એ યોગેશ્વર 9 લખા પર્વત ઉપર તપ કરતા હતા અને નીલકંઠ વર્ણિ વિશે ત્યાં જઈ અને બધાને મહારાજે પછી બદ્રિક આશ્રમમાં મોકલી દીધા, એનું કલ્યાણ કર્યું. તો એ માયા ખેંચી અને સુખદેવજીનો જન્મ થયો. હોય એને તો માયા હતી જ નહીં. સુખદેવજીને માયા હોય તો લાગે ને માયા. એટલે જેવા માતાના ઉદરમાંથી બહાર આવ્યા એવા ભાગ્યા સીધા, કોઈના રોક્યા રોકાણા નહીં. જો એને સંસાર હતો જ નહીં એટલે સીધા ભાગી ગયા. હવે આવા સુખદેવજી, એ સુખદેવજીને જનક રાજાને ગુરુ બનાવે તો જનક રાજાની સ્થિતિ કેવી હશે? કે જનક રાજાને એને ગુરુ બનાવ્યા, જેને પોતાને માયાનો અંશ નથી એ જનક રાજાને ગુરુ બનાવે છે, તો જનક રાજાની સ્થિતિ શું હશે? એટલે મહારાજે અહીંયા જનક રાજાનું દ્રષ્ટાંત આપ્યું. એટલે મહારાજ કહે છે પ્રશ્નનો ઉત્તર એ છે જે ઇન્દ્રિયોની વૃત્તિ અનુલોમપણે વર્તતી હોય અને પ્રવૃત્તિ માર્ગમાં રહ્યો હોય તો પણ જો રાજા જનકની પેઠે જેના હૃદયમાં સમજણની દ્રઢતા થઈ હોય તો તે કોઈ રીતે વિકારને પામે નહીં. મૂળ વસ્તુ શેની છે? સમજણની છે. કે ભલે ઇન્દ્રિયોની વૃત્તિ છે એ અનુલોમપણે વર્તે અને પ્રવૃત્તિ માર્ગમાં પણ રહ્યો. નંદ સંતો, જીવબા, લાડુબા, રાજબા બધા પ્રવૃત્તિ માર્ગમાં હતા. કોણ નિવૃત્તિ પકડીને બેસેલા? બધા પ્રવૃત્તિ કરતા ને, મહારાજના વચને નહોતા કરતા. જીવબા, લાડુબા, રાજબા આટલા મોટા મોટા સમય આગ્રહ કરતા હોય તે પ્રવૃત્તિ ન કરવી પડે, આટલા મોટા મુકુટ ને ઉત્સવ ને આ બધું કરવું પડતું હોય તો એની વૃત્તિ તો અનુલોમ કરવી જ પડે. અંતરદ્રષ્ટિએ રાખીને બેસી જાય તો કઈ પ્રવૃત્તિ થાય ને થાય. બધા મંદિરો થયા, શિખરબદ્ધ મંદિર આમ નામ થઈ ગયા, તો સંતો આંખ બંધ કરીને ભગવાનનું ધ્યાન કરીને બેસી ગયા હોત તો બધા મંદિરો થાત નહીં. આટલો બધો સત્સંગ આ વટવૃક્ષ બન્યો, આખા વિશ્વમાં અત્યારે સંપ્રદાય આપણો ફેલાયેલો છે, તો એ સંતો પ્રવૃત્તિમાં રહીને જ ફેલાવો કર્યો છે. નંદ સંતોએ મંદિરોનું બંધારણ આ બધું કર્યું અને પ્રવૃત્તિ માર્ગમાં તો રહેવું જ પડે. આમ નામ થઈ જાય બેઠા બેઠા જાતે પથ્થરો ઉપાડે. મહારાજે પોતે પથ્થરો માથે જાતે ઉપાડ્યા છે. વડતાલમાં 37 સીટો પોતે જાતે માથે ઉપાડે અને એનો આખો પાયો વડતાલમાં પાયામાં કેટલી 9 લાખ સીટો નાખી છે. કેટલી? હા, એ આમનો કઈ નથી થઈ. સંતોએ બધાએ હરિભક્તોએ બધું જાત મહેનત કરી અને બધું નિર્માણ કર્યું છે. તો એ બધા પ્રવૃત્તિ માર્ગમાં હતા પણ સમજણની દ્રઢતા હતી. વૃત્તિ ભલે અનુલોમ હતી, આપણને એમ દેખાય કે બાહ્ય દ્રષ્ટિ છે, પણ સમજણ કેવી હતી? જનક રાજાની જે બધા સાંખ્ય મતને અનુસરેલા, કરતા થતા અકર્તા એવી રીતે ક્રિયા કરતા. આપણી જેમ નહીં, આપણે તો થોડીક સેવા કરી હોય તો અભિમાન આવી જાય,
કે ઓહો મેં તો શું સેવા કરી છે ને ક્યાંક ને ક્યાંક તો ખોટો આવી જાય ભલે આપણને એમ થાય કે અભિમાન નથી પણ અંતરમાં તે જ જાય એ સમય આવે ત્યારે દેખાય અત્યારે ન દેખાય ક્યારે દેખાય સમયમાં હાર પહેરવાનો મળે ને ત્યારે દેખાય અત્યારે તો આપણે નિર્વિકાર જ હોઈએ આપણે કરતા જ હોઈએ પણ જો હાર પહેરવા ન મળે નામ ચૂકાઈ જાય બોર્ડમાં નામ લખવાનું ભૂલાઈ જાય ત્યારે એ ફોટા બહાર આવે બધા અમે મારું નામ લખવાનું બોર્ડમાં છે ને સ્વામી મને મારું નામ હાર પહેરવામાં આવ્યું નહીં મેં આટલી સેવા કરી તો એ મારું નામ ક્યાંય લેવાનું નહીં તકતીઓમાં બધા નામ આવે છે તે કે આમ નામ આવે છે ને અપેક્ષા હશે ને માનવી તો જ તકતી મુકાવીએ ને આપણા નામની એમને મુકાવીએ વર્ષો સુધી આખા મંદિર તકતીથી જ ભરેલા હોય ઘણા મંદિરો જોયા તકતી સિવાય કંઈ દેખાય જ નહીં આખી નામ 101 રૂપિયા 201 રૂપિયા 50 રૂપિયા પેલા તો મોટી કિંમત હતી એની એટલે ફલાણાભાઈ અક્ષરમાંથી ફલાણાભાઈ પંખા ઉપર નામ લખ્યા હોય પછી એની 4 પેટી કરતી હોય પંખા સાથે એ પંખો કરતો એની સાથે એ 4 વાક્યમાં 3 વાક્યમાં 3-4 પેટી ભરતી જ હોય પછી ને ખાસ પંખો જોવા માટે લઈ આવે કોઈ મહેમાન આવે તો મંદિરમાં દર્શન પંખો છે ને તો આપણા નામે છે આપણે લખાવેલું માન છે ન નીકળે માન રૂપી ફોટો નીકળે નહીં જલ્દી એટલે અનુલોમ વૃત્તિ રાખી અને નિર્વિકાર રહેવું એ તો બહુ કઠણ વસ્તુ છે જનક રાજાનું દ્રષ્ટાંત આમનામ નથી આપ્યું કે અનુલોમ વૃત્તિ રાખી પ્રવૃત્તિ કરવી અને એમાંય નિર્વિકાર રહેવું તો અતિશય કઠણ છે જે નિવૃત્તિ માર્ગમાં રહે છે એ નિર્વિકાર નથી રહી શકતા પ્રતિલોમ વૃત્તિ રાખીને જે બેસી અને ધ્યાન કરે છે એ નથી રહી શકતા તો અનુલોમ વૃત્તિ રાખી પ્રવૃત્તિ માર્ગમાં રહે અને નિર્વિકાર રહેવું કેટલું કઠણ છે આપણા સંતો નંદ સંતો હતા અક્ષરધામના મુક્તો હતા એટલે એ નિર્વિકાર રહી શકે બાકી એમ રહેવું એ તો બહુ કઠણ વસ્તુ છે એટલે મહારાજ કે ઇન્દ્રિયોની વૃત્તિ અનુલોમપણે વર્તતી હોય અને પ્રવૃત્તિ માર્ગમાં રહ્યો હોય તો પણ જો રાજા જનકની પેટે જેના હૃદયમાં સમજણની દ્રઢતા થઈ હોય શું સમજણની દ્રઢતા કરવાની છે શું સમજણની દ્રઢતા કરવાની છે મારા દ્વારા જે કઈ ક્રિયા થાય છે ક્રિયાના કરનારા ભગવાન છે હું નથી જે કઈ ક્રિયા કરે છે મારા દ્વારા ભગવાન ક્રિયા કરે છે હું નથી કરતો ત્યાં હું આવે છે ને ત્યાં જ વિકાર આવે છે જેટલી જગ્યાએ હું આવ્યો એ જગ્યાએ વિકાર આવ્યો એટલે જનક રાજાએ શું ઉત્તર આપ્યો મારા ગુરુ પંચ શીખ ઋષિની કૃપા થકી સાંખ્ય અને યોગને અનુસર્યો છું હું એમાં જ્ઞાતા છું એમ નહીં હું એનો વિદ્વાન છું એમ નહીં હું સાંખ્ય શાસ્ત્રનો જ્ઞાની છું એમ નહીં મેં યોગ શાસ્ત્ર સિદ્ધ કર્યું છે એમ નહીં મારા ગુરુ પંચ શીખ ઋષિની કૃપા થકી છે ને નીલકંઠ વર્ણીએ મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યા જે ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મનું સ્વરૂપ ત્યારે મુક્તાનંદ સ્વામીએ શું પ્રત્યુત્તર આપ્યો હા અમારા ગુરુ રામાનંદ સ્વામીની કૃપા થકી અમે જે કાંઈ જાણ્યું છે એ મેં આપને કહ્યું વિશેષ તો અમારા ગુરુ રામાનંદ સ્વામી જાણે પોતે નીકળી ગયા પિક્ચરમાંથી જો નીકળી ગયા ને ક્યાંય ગયા નહીં તો એનું સ્વરૂપ તો મહારાજે જે પ્રમાણે ધારેલું હતું એ પ્રમાણે જ એનું સ્વરૂપ કર્યું જે ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મનું સ્વરૂપ મુક્તાનંદ સ્વામીએ મહારાજે જે અપેક્ષા રાખી હતી એ પ્રમાણે જ ઉત્તર કરેલો પણ પોતે એમાંથી છટકી ગયા નીકળી ગયા બહાર બધો શ્રેય કોને આપી દીધો રામાનંદ સ્વામીને ગુરુને એટલે આ સમજણની દ્રઢતા છે આવી સમજણ જ્યારે જીવમાં આવે ત્યારે જીવમાં વિકાર ન થાય
બાકી તો ત્યાં વગર રહે જ નહીં. તો નાનું એવું કંઈક કરીએ તો આપણને એમ થઈ જાય મેં કર્યું મારા વગર આ ન થાત. હું છું તો આ 5 મારા ઘરના કુટુંબનું પોષણ કરું છું, હું આનું ચલાવું છું, હું નહીં હોત તો શું થશે? છે ને, મારું કુટુંબ મારા થકી ચાલે છે, હું એનું ભરણ પોષણ કરું છું. થાય ને એમાં જીવમાં એ નીકળવું બહુ અઘરું છે. કોઈના થકી કાંઈ દુનિયા અટકી નથી, દુનિયા તો ચાલે જ છે ને. મહારાજે અંતર ધ્યાન ત્યાં આનંદ સંતો ગયા, બધા ગયા, તો એ સંપ્રદાય ચાલે છે, સત્સંગ ચાલે છે કે નહીં? આપણે નહીં હોય તો સારું ચાલશે વધારે. આપણે એમ સમજવું આપણે નહીં હોય તો વધારે આનાથી સારું ચાલશે. એટલે માન આવે છે ને, માન આવે ને ત્યારે શું વિચારવું? રસ તો એમ વિચારવું કે મારામાં દાદા ખાચર જેવી કેટલી સામર્થ્ય, જીણાભાઈ સુરા ખાચર એના જેવી કેટલી સામર્થ્ય, એના જેવા ગુણ આવ્યા કે નહીં મારામાં? એની સામે જો દ્રષ્ટિ કરીએ તો માન આવતું એ મટી જાય. અને સંતોએ શું વિચારવું? મારામાં ગોપાળાનંદ સ્વામી જેટલા કેવા ગુણ, એના જેવા કેટલા ગુણ મારામાં? ગુણાતીતાનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, એના જેવા ગુણ આવ્યા કે નહીં મારામાં? તો એ દ્રષ્ટિ કરે તો ખબર પડે કે પોતે ક્યાં છે. એટલે માન આવતું એ અટકી જાય. પણ વિચાર કરવો પડે, સમજણથી આ દ્રઢતા કરવી પડે, આમ નામ ન થાય. એટલે મહારાજ કે જેના હૃદયમાં સમજણની દ્રઢતા થઈ હોય તો તે કોઈ રીતે વિકારને પામે નહીં. વિશેષ વાત આપણે આવતીકાલે લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપદે શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મ વાસુદેવ હરે માધવ